હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં। તો મિત્રો, આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ બાજરાના રોટલાનું ચૂરમું। આ ચૂરમામાંથી તમે લાડવા પણ બનાવી શકો છો, પરંતુ મેં અહીં માત્ર ચૂરમું જ રાખ્યું છે। તો એકવાર જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી। આ રેસીપી આપણે વધેલા રોટલામાંથી બનાવવાની છે। તો જો તમારી પાસે રોટલા વધ્યા હોય, એટલે કે ઠંડા પડ્યા હોય, તો આ રોટલાને ફેંકી દેવાને બદલે આપણે તેનું મસ્ત ગોળવાળું અને ઘીવાળું ચૂરમું બનાવીશું। તો ચૂરમું બનાવવા માટે મેં અહીં મારી પાસે 1.5 થી 2 જેટલા રોટલા પડ્યા છે। આ રોટલાના હું નાના નાના ટુકડા કરીને મિક્સર જારમાં એડ કરીશ। ત્યારબાદ આ રોટલાને આપણે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેવાના છે। એકદમ ઝીણો પણ નહીં, પરંતુ મીડિયમ સાઇઝનો એવો તેનો કરકરો એવો ભૂકો કરવાનો છે। તો આ રીતનો આપણે તેનો ભૂકો કરીશું। ત્યારબાદ અહીં આ જ ભૂકાની અંદર આશરે અડધી વાટકી જેટલો દેશી ગોળ લીધો છે મેં। તમારી પાસે જે પણ ગોળ હોય એ ગોળનો ઉપયોગ તમે કરી શકો છો। તો આ ગોળ સાથે જ આપણે મિક્સર જારમાં પીસી લેવાનું છે। એટલે ગોળ સાથે પીસવાથી તેનો જે ગોળ છે તે બધો ખૂબ સરસ રીતે મિક્સ થઈ જશે। ત્યારબાદ 2 ચમચી જેટલું ઘી આપણે એક પેનમાં ગરમ મૂકીશું। આપણું ઘી ગરમ થાય એટલે આ ઘીની અંદર આપણે જે ગોળ અને બાજરાના રોટલા જે છે તેનું ચૂરમું કર્યું છે, એટલે કે પીસીને તૈયાર રાખ્યા છે, એ આપણે અંદરમાં એડ કરવાનું છે। આ રીતે ગોળ અને બાજરાનું ચૂરમું બનાવવાથી ચૂરમું ખૂબ જ સરસ અને ટેસ્ટી બને છે અને એકદમ દાણાદાર એવું આ ચૂરમું તૈયાર થઈ જાય છે। આ રીતે આપણે તેને ઘીની સાથે મિક્સ કરી લેવાનું છે। ઘણી વખત ઘણા લોકો ગોળ જે છે તેને ઘીમાં પીગાડીને પણ બનાવે છે, પરંતુ એવી રીતે બનાવવાથી આપણું જે ચૂરમું છે તે જવળ થઈ જાય છે। પરંતુ આ રીતે ગોળને આપણે રોટલા સાથે પીસી લેવાથી આ ચૂરમું આપણું ચવળ પણ નથી થતું અને ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે। તો હવે આપણે માત્ર 2 થી 3 મિનિટ માટે આ રોટલાને, એટલે કે આ ચૂરમાને ઘી સાથે પાકવા દઈશું। આપણું જે છે ચૂરમું તે પાકી જાય એટલે આપણું ચૂરમું તૈયાર થઈ જશે। તો હવે આપણું જે ચૂરમું છે તે તૈયાર થઈ ગયું છે। આ ચૂરમાને આપણે કાજુ અને બદામની કતરણથી સર્વ પણ કરી શકીએ છીએ। મિત્રો, જમ્યા પછી આ ચૂરમું ખાવાની ખૂબ જ મજા આવે છે। તો એકવાર જરૂરથી ટ્રાય કરવી આ રેસીપી। આ સાથે વઘારેલો રોટલો કેવી રીતે બનાવવો એનો વિડીયો પણ અમે અમારી ચેનલમાં મૂકેલો છે, તો એ પણ ખૂબ જ સરસ અને ટેસ્ટી છે। એ રેસીપીઓ પણ તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને અમને કમેન્ટ બોક્સમાં જણાવતા રહો કે તમને અમારી રેસીપી કેવી લાગે છે। તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો। થેન્ક યુ।